ేందువదన ప్రఫుల్లంభోజన్మాచ్ఛదసదృశ సోవక్షియుగల కృపాపరావార శ్రితసకలజీవతి సుఖదో మహాశ్రేయోంబురతి జయతి సహి నారాయణ ముని వర్ణివేశరమణీయ దర్శనం మందహాసరుచిరాదనాంబుజం పూజితం సురనరోతమేర్ముదా ధర్మనందనమహం విచింతయ ఓం అవతారిణే శ్రీ స్వామి నారాయణాయ నమో నమ ఓం శ్రీ హరికృష్ణాయ నమో నమ ఓం శ్రీ పూర్ణ పురుషోత్తమాయ నమో నమ బోలో శ్రీ స్వామినారాయణ భగవానని శ్రీ హరికృష్ణ మహారాజని జయ శ్రీ ఘనశ్యామ మహారాజని జయ బధాయ భక్తుని ఎత్తి జై స్వామినారాయణ సద్గురు నిష్కుళాన స్వామి హరిస్మృతి గ్రంథమాં પાંચમી ચિંતામણિ મહાત્મ્ય ચિંતામણિ એમાં ભગવાન શ્રી હરિનો મહિમા સમજાવતા છેલ્લે એમ લખે છે કે હે પ્રભુ તમે દિન તના છો બંધુ સુખકારી સુખના સિંધુ તમે નાથ અનાથ જનના તમે મહેરબાન છો મનના હે પ્રભુ તમે અનાથના નાથ છો જે દીન થાય છે જે ગરીબ થાય છે એની માટે તમે બંધુ સમાન છો સુખના સિંધુ સમાન છો એવું પ્રભુ હું તમને જાણું છું. આગળ સ્વામી લખે છે તમે નો ધારા નાયા ધાર જીવન જાણો છો તમે દુર્બળના દાતાર જીવન જાણો છો તમે નો ધારાના આધાર જીવન જાણો છો તમે દુર્બળના દાતાર જીવન જાણો છો તમે ભક્તના બૈહરતા જીવન જાણો છો તમે ભક્તના બૈહરતા જીવન જાણો છો નિજ જનને નિર્ભય કરતા જીવન જાણો છો નિજ જનને નિર્ભય કરતા જીવન જાણો છો તમે સંત જનના સ્નેહી જીવન જાણો છો કાપો કષ્ટ પડે જેહી જીવન જાણો છો તમે દાસતના દુઃખ કાપી જીવન જાણો છો કર્યા સુખિયા સુખ જ આપી જીવન જાણો છો કર્યા સુખિયા સુખ જ આપી જીવન જાણો છો સદગુરુ નિષ્કુળાન સ્વામી આ મહાત્મ્ય ચિંતામણીમાં ભગવાન શ્રીહરિનો મહિમા વર્ણવતા સમજાવતા એમ કહે છે તમે નો ધારાના આધાર જેનો કોઈ આધાર નથી નો ધારો એટલે આધાર વિનાનો જે આધાર વિનાનો છે જેને કોઈ આશ્રય નથી જેનો કોઈ આશરો નથી જેની પાસે કોઈ વિકલ્પ નથી એવો જે કોઈ જીવાત્મા છે એના આધાર તમે છો. ભગવાન નોધારાના આધાર છે. જ્યારે બધાય આધારને આપણે મૂકીએ અને ફક્ત ભગવાનના આધારે ભગવાનના સત્પુરુષોના આધારે રહીએ ત્યારે એ આધારનો અનુભવ થાય. બધી પ્રકારના આધારને મૂકીને એક ભગવાનનો આધાર રાખો, આશ્રય કરવો. ભગવાનનો આશ્રય કે ભગવાનના સંતનો આશ્રય
એ બંને એક જ છે. જ્યાં જ્યાં ભગવાન પરક વાતો છે, જ્યાં જ્યાં શાસ્ત્રમાં, એક બુદ્ધિની અંદર ઠચ કરી રાખવું, શાસ્ત્રમાં જ્યાં જ્યાં ભગવાન પરક વાતો છે, ભગવાન તરફની વાતો છે, એ વાતોમાં એક ભગવાનની મૂર્તિનું ધ્યાન થાય, ભગવાનની મૂર્તિના ધ્યાન સિવાય બીજા કોઈનું એકલું ધ્યાન ન થાય. બ્રહ્મવેતા સંત હોય તો પણ એનું એકલું ધ્યાન ન થાય. ભગવાનની પ્રસાદી એ કરીને ભગવાનના બ્રહ્મવેતા સંતનું પૂજન થાય, ધ્યાન કહેતા એનું પૂજન થાય, એને જમાડાય, એને સેવા કરાય. ભગવાનના સંતો ભક્તો હોય, આપણા સાથે ચાલવાવાળા મુસાફર જેવા જે સાધન દશાવાળા ભક્તો હોય, એનું પણ ભગવાનની પ્રસાદી એ કરીને પૂજન, સેવા, ધ્યાન થાય. ભગવાનને છોડીને કોઈનું ના થાય. પણ ભગવાન તરફની બીજી જેટલી બાબતો છે, આશરો કો, ભગવાનનો આશરો કો, ભગવાન ઉપર વિશ્વાસ કો, ભગવાનમાં શ્રદ્ધા કો, ભગવાનના વચન પ્રમાણે વર્તવું એ કો, ભગવાનની અનન્ય નિષ્ઠા કો, એ બધી બાબતની અંદર ભગવાન કાં ભગવાનના સંત બંને સેમ થાય છે. ભગવાનના સત્પુરુષ, ભગવાનના મુક્ત, ભગવાન કા ભગવાનના મુક્ત, ભગવાન કા ભગવાનના સત્પુરુષ બંને સેમ થાય છે. કોઈ કે મને સંતનો આશરો છે, મને મુક્તનો આશરો છે, તો એ ભગવાનનો જ આશરો છે, એ ભગવાનનો જ આશરો છે. કોઈ કે મને મોટા પુરુષના વચનમાં વિશ્વાસ છે, ભગવાનના વચનમાં જ વિશ્વાસ છે. એક જ બાબતને છોડીને ઉપાસના ને ધ્યાન એ ભગવાન સિવાય કોઈનું ના થાય, કોઈનું ના થાય. ઉપાસના ને ધ્યાન એ ભગવાન સિવાય બીજા કોઈનું ક્યારેય પણ થઈ શકે નહીં. એ સિવાયનું ભગવાન પરક જેટલી બાબતો છે, બધી સત્પુરુષ પરક લાગુ પડી જાય છે. એટલા માટે અહીં આગળ સ્વામીએ મહારાજનો મહિમા લખ્યો છે, પરંતુ આપણા માનસમાં એ ફિટ થાય, કારણ કે આપણે અત્યારે ભગવાનને મનુષ્ય આકારે પ્રત્યક્ષ અનુભવતા નથી, જેના કારણે ભગવાન જેમાં રહ્યા છે એવાનું પ્રતિપાદન સાથે કરવું જરૂરી એટલે થાય છે કે જીવાત્માને ભગવાનનું આમાં કીધું કે નો ધારાના આધાર, પણ ભગવાન એની યારે બોલે નહીં, ભગવાન એની યારે, તો જીવને કેટલો ટાઈમ ભગવાનનો આધાર રહે, એ તો ભૂલી જ જવાનો. ભગવાનને આધાર કરવા માટે એને સૌ પ્રથમ કોઈ સત્પુરુષનો આધાર લેવો પડશે. એને બીજા બધા આધાર છોડીને સત્પુરુષના આધાર ઉપર એ રહેશે, ત્યારે એ સત્પુરુષ એને ભગવાન ઉપર આધારિત સંપૂર્ણ કરી શકશે. જો એ બીજાના આધાર ઉપર હશે તો એ ક્યારેય સત્પુરુષના આધારે નહીં રહી શકે. સત્પુરુષના આધારે નહીં થઈ શકે તો ભગવાનના આધારે ક્યારેય થઈ શકવાનો નથી જ. એટલે દરેક શાસ્ત્રના વચનો, દરેક શાસ્ત્ર જેમને રચ્યા છે એવા સત્પુરુષો, એમને કયા સમયે આ શાસ્ત્ર રચ્યા, એ સમયની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું હતી, શું છે, એ પ્રમાણે એ શાસ્ત્રને સમજતા ન આવડે તો શાસ્ત્રના અભિપ્રાય સુધી પહોંચવું મુમુક્ષુ માટે બહુ કઠિન પડે. ભગવાનનો આધાર કોઈ કહી દે, મારે જ ભગવાનનો આધાર, પણ એ બોલવું જેટલું સહેલું છે એટલું કરવું સહેલું નથી. એવી કોઈ પરિસ્થિતિઓ આવે, ઉપરી પરિસ્થિતિઓ આવે, ત્યારે ભગવાનનો આધાર માણસને ચૂકાઈ જાય. પણ સત્પુરુષના આધાર વડે ભગવાનનો આધાર હોય, સત્પુરુષના નિશ્ચય વડે ભગવાનનો નિશ્ચય થાય, તો એ શાસ્ત્રીય છે. વચનામૃતો પણ એમાં પ્રમાણ છે. માટે તમે નોધારાના આધાર, બધાયનો આધાર મૂકીને એક ભગવાનનો આધાર રાખો. બધો જ આધાર મૂકીને, બધા આધારને મૂકી દેવા, અને ભગવાનનો આધાર જે રાખે ને, ભગવાન એનું કામ કરી શકે. જેને બીજા 1000 આધાર હોય
અને ભગવાનનો કે મારે તમારો પ્રભુ આધાર છે, ભગવાન કે મારો આધાર નહીં, તને તારા મગજનો આધાર છે. આપણે તો કેટલા પ્રકારના આધાર, આપણે આપણી બુદ્ધિનો આધાર સૌથી પહેલો હોય. આપણને આપણી પાસે બેંકમાં 1,00,000, 2,00,000, 5,00,000, 10,00,000 પડ્યા હોય ને, એનો આધાર હોય આપણને બુદ્ધિબળ, ધનબળ, જનબળ. આપણને 5-25 માણસો કહેતા હોય અમે તમારી આરે છે એવાનું બળ. આવા બધા અનેક પ્રકારના આપણા માનેલા બળ અને આધાર હોય છે. પણ જેને કેવળ ભગવાનનો આધાર છે, કેવળ ભગવાનનો આધાર, એનું ભગવાન ગમે ત્યાંથી પૂરું કરે છે, ગમે ત્યાંથી. અને એવા સમાજની અંદર બહુ લોકો છે કે જે ભગવાનના ભરોસા ઉપર રહે છે. એના પૂર્વના સંસ્કાર એટલા બલિષ્ઠ છે કે ભગવાનના ભરોસા પર રહી શકે છે, ભગવાનના ભરોસા પર પરોપકારના કાર્ય કરી શકે છે. અને લોકોએ ભગવાનના ભરોસે ચાલુ કર્યું હોય, નહોતું એની પાસે કાંઈ જાજુ, જે દિવસે એને શરૂ કર્યું હોય તે દિવસે જાજુ નહોતું, પણ ભગવાનના ભરોસે શરૂ કર્યું તો ભગવાન વરસાદ વરસા વ્યાજ કરે. ભગવાનનો એક આધાર જીવનની અંદર હંમેશા રાખી મૂકવો. જ્યારે કપરી પરિસ્થિતિ હોય ત્યારે બીજા બધાએ આધારને પકડવા ને એના કરતાં ભગવાનને પકડી રાખવા કે મારા મહારાજ જે કરશે બરાબર. એક વખત કદાચ ઈચ્છા થાય તો, એને જ બધી ખબર જ છે, પણ ઈચ્છા થાય તો એક વખત એમને કહી દેવું પોકારીને, હે મહારાજ તમે જે કરો તે. પ્રેમાનંદ કહે, તારો કે મારો સમરથ અંતર જામી, મેરે તો તુમ એક હી એક આધારા. કોને ભગવાન સહાય કરી શકે છે? મુક્તાનંદ સ્વામીએ બહુ સરસ લખ્યું, મેરે તો તુમ એક હી એક આધારા, નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી, નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી, જહા દેખો તહા જલની દિખારા, જહા દેખો તહા જલની દિખારા, મેરે તો તુમ એક હી એક આધારા. રસિક શિરોમણી તુમ બિન મોકુ, રસિક શિરોમણી તુમ બિન મોકુ, લગત હે જગ સુખ જરત અંગારા, લગત હે જગ સુખ જરત અંગારા, મેરે તો તુમ એક હી એક આધારા. મુક્તાનંદ સ્વામીએ ગાયું આ, મેરે તો તુમ એક હી એક આધારા, નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી, જહાં દેખું તહાં જલ નિધિ ખારા. જેમ સડ ઉપર બેઠેલો કાગડો હોય, એ મધદરિયે કોઈ વાહન પૂગ્યું હોય અને એ કાગડો સડ ઉપરથી ઉડીને ગમે તે બાજુ જાય તો પાછો ક્યાં આવે? સડ ઉપર જ આવે. જહા દેખો તહા જલની ધિખારા, જ્યાં જોવે ત્યાં એને ખારું જળ લાગે. કહેતા એને કોઈ જગ્યાએ એવો આધાર ન લાગે કે હું આનાથી બચીશ. એક પરમાત્માના આધાર ઉપર જ જીવતો હોય એ ભગવાનનો પાકો ભક્ત છે, ભક્ત છે. અને એક સમય એવો આવે જ છે કે જ્યારે આપણે આધાર મહારાજનો જ રાખવો પડે. કદાચ
આપણી જિંદગીના થોડા વર્ષો બુદ્ધિના બળ ઉપર નીકળી જાય, કળાના બળ ઉપર નીકળી જાય, આપણી યુવાની હોય તો યુવાનીના બળ ઉપર નીકળી જાય, ધન હોય તો ધનના બળ ઉપર નીકળી જાય, સંબંધીઓ સારા હોય તો સંબંધીઓના બળે નીકળી જાય, પતિ પત્ની દીકરા ભાઈ બાપ એ બધાના બળે નીકળી જાય, પણ જીવનના અંતિમ ઘડીઓ છે એ તો ભગવાનના આધાર સિવાય નથી નીકળતી. ત્યારે તો ભગવાનની ઉપાસના રૂપી વાનની જરૂર દરેકને પડે છે. આત્મનિષ્ઠાનું બળ પણ કામ નથી લાગતું તો બીજું ક્યું બળ કામ લાગે? જેને હું આત્મા છું એવું સમજાઈ ગયું છે, એવું મનાઈ ગયું છે, એવું અનુભવાઈ ગયું છે, એને પણ મૃત્યુ કાળ તો ભગવાન કે સમુદ્ર જેવો છે. મહારાજના વચનામૃતના શબ્દો છે, સમુદ્ર જેવો છે. ત્યારે તો ભગવાનની ઉપાસના રૂપી વાન જ કામ લાગે છે આ ભવસાગરમાં તરવા. મૃત્યુ કાળ એટલે જહાં દેખું તહાં જલનિધિ ખારા, આવું વ્યક્તિને લાગે છે. અને એ સમયે મેરે તો તુમ એ કહી એક આધાર, આવા બધાય કીર્તનો નંદ સંતોના જે લખેલા છે એને ક્યારેક વાંચવા જોઈએ, એની કડીઓને ગોખવી જોઈએ, ભગવાનની આગળ ગાયા કરવી જોઈએ, હાલતા ચાલતા ખાતા પીતા એને સ્મૃતિમાં રાખવી જોઈએ, જેનાથી આપણને ભગવાનનો આધાર, ભગવાનમાં પ્રેમ, ભગવાનમાં હેત, ભગવાન આગળ દીનપણું, ભગવાનની આગળ બાળકપણું, આ બધા કરવાના ભાવો આપણા હૃદયમાંથી પ્રગટ થાય. આપણા શરીરની અંદર તમામ આસનો કરવાની શક્તિ છે જ, આપણા શરીરની અંદર બધા જ પ્રાણાયામ કરવાની શક્તિ છે જ, પરંતુ જેને પ્રથમથી પોતાના શરીરને ટ્રેન કર્યું છે એ બધા આસનો કરી શકે છે, એ બધું કરી શકે છે, પણ જેને ટ્રેન નથી કર્યું એ પછી 60 વર્ષે 70 વર્ષે કરવા જાય કે મારે હવે ઉત્તાનપાદ આસન કરવું છે તો દાદા ઉઠી જાય. ઉત્તાનપાદ આસન કરવામાં દાદા ઉઠી જાય, કારણ કે આવે એ જકડાઈ ગયેલા મસલ આવે ના વળે. પણ જે દિવસે 8-10 વર્ષ ના હોય તે દીથી કર્યું હોય તો વળી જાય. એમ આત્માની અંદર ભગવાનને રાજી કરવાના બધા જ ભાવ પડ્યા છે. ભગવાને કોઈને અન્યાય નથી કર્યો. કોઈ કોઈ દિવસ એવું ના માને કે મારા કરતાં બીજાને ભગવાને વધારે આપ્યું છે. કોઈ વસ્તુ ભગવાને બધું સમાન આપ્યું છે. અંદર પડેલા ભાવને જાગૃત કરવા એ મુમુક્ષુના હાથની વાત છે. એ કેટલો પ્રયત્નશીલ છે, એ કેટલો સત્પુરુષના સમાગમમાં રહી અને એ ભાવને જાગૃત કરવા પ્રયત્ન કરે છે, તો ચોક્કસ એના હૃદયમાંથી આ બધા જ ભાવો પ્રગટ થાય છે. ભગવાન સાથેનો અતૂટ સંબંધ બંધાય છે. ભગવાન નો ધારાના આધાર છે. વસોના પાટીદાર હતા જેસંગભાઈ. મહારાજ પાસે વરતાલ ગયા, પગે લાગીને મહારાજને કહ્યું, હે કૃપાનાથ, 69 કાળ મોટો પડ્યો છે, ઘરમાં હવે ધ્યાજા દાના રહ્યા નથી. આધાર કોણ? ભગવાન. દાના ખૂટવા આવ્યા, 69 કાળ પડ્યો, મહારાજે કહેલું દાનાનો સંગ્રહ કરજો. દાનાનો સંગ્રહ તો કરેલો, પણ છતાં પણ કોઈ ને કોઈ ભગવાનના ભક્ત પાસે પાછા દાના માગવા આવે કે તમારે ઘેર છે અમારે ઘેર નથી, થોડા આપો ને. તો ભગવાનનો ભક્ત કેવો હોય? આપે, કારણ કે એના હૃદયમાં દયા હોય એટલે આપે. એ આપતા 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 પોતા પૂરતું હતું એ ખૂટવા લાગ્યું. હવે આધાર કોણ? ભગવાન. ભગવાન પાસે વરતાલ જઈને કીધું. ત્યારે મહારાજ કે કેટલાક રહ્યા છે આવે? ત્યારે જેસંગભાઈ કે 11 મનની 1 કોઠી ભરી છે. ત્યારે મહારાજ કે એને ઉપરથી બંધ કરીને સાનેથી દાણા કાઢજો અને દાણા વેચીને ઘી ગોળ લુગડા વગેરે લેજો અને ઘરનો વ્યવહાર ચલાવજો, એમાંથી દાણા નહીં ખૂટે. એ કોઠીને ઉપરથી ના ખોલતા, નીચેથી જ ખોલીને કાઢજો. ભગવાન ત્યાં ગયા નથી, સર્વોપરીનું આ કાર્ય છે, સંકલ્પ દ્વારા કામ કરે. પછી ઘેર આવીને કોઠીનું ઢાંકણું છાંદી દીધું, આખું કોઠીનું ઢાંકણું હતું ને
એ બંધ કરી દીધું કમ્પ્લીટલી, અને દાણા સાનેથી કાઢીને ખાવા માંડ્યા. તે વેચીને ઘરનો વરો ઉકેલવા ઉકેલતા એમ કરતાં 11 મહિના ગયા. તેવામાં જેસંગભાઈને કાંઈ કામ પ્રસંગે બીજે ગામ ગયા. તે વાંસેથી એની સ્ત્રીને વિચાર કર્યો કે આ કોઠીમાં હવે કેટલા દાણા હશે તે તપાસ કરું તો ખરી. આ બાઈ ડાઈ થઈ, તપાસ કરવા ક્યાં જવું પડે? નીચેથી જ ખબર ના પડે, ઉપર જઈને જોવું પડે. એટલે ઉપર જઈને એમ વિચારીને ઢાંકણું ઉગાડીને જોયું, ત્યાં તો કાંઠા સુધી કોઠી ભરેલી ભાડી, ઠેક છલોછલ ઉપર સુધી ભરેલી હતી. એમ વિચારીને ઢાંકણું ઉગાડીને જોયું કાંઠા સુધી. પછી જેસંગભાઈ ગામથી આવ્યા, કોઠી સામું જોયું તો ઢાંકણું ઉખડેલ દીઠું. પછી પૂછ્યું, આ કોઠીનું ઢાંકણું શું કરવા ઉખેડ્યું? ત્યારે એની સ્ત્રી બોલી, મેં તપાસ કર્યો, ત્યાં તો હતા એટલા જ દાણા હતા. ત્યારે જેસંગભાઈ કહે, તે બહુ ખોટું કર્યું, બહુ ખોટું કર્યું. મહારાજે મને વર આપ્યો તો દાણા નહીં ખૂટે એમ કહીને પોતે કોઠી તપાસી તો દાણા ઓછા થયેલા જણાયા. એટલે તેની સ્ત્રીને કહ્યું, જો હવે આ કોઠી ઊની થવા માંડી, પછીથી તે કોઠીમાંથી દાણા ઓછા થવા માંડ્યા. પણ જ્યાં સુધી મહારાજની આજ્ઞા પાડી અને મહારાજે જેવું કહ્યું એવું કર્યું ત્યાં સુધી દાણા કોઠીમાંથી ખૂટ્યા નહીં. આ ભગવાનનો પ્રતાપ, જે નોંધારા, જે આધાર એક ભગવાન ઉપર રાખે છે એની ભગવાન રક્ષા કરી દે છે. અને એવો સમય આવે જ છે જીવનની અંદર કે જ્યારે ભગવાનનો જ આધાર રાખવો પડે, એવો સમય આવે ત્યારે ભગવાનના આધાર ઉપર જે જીવતો હોય ને એને બહુ સુખ આવે. ભગવાનના આધાર ઉપર અત્યારથી જ પ્રેક્ટિસ કરવી. અને તમે જો તમારા જીવનમાં અનુભવો, તમારા જીવનના મોટા મોટા પ્રશ્નો હશે, તમે ઘણી વખત કેટલીક બાબતમાં બહુ મથતા હશો, બહુ મથતા હશો, પણ ભગવાન અને ભગવાનના સત્પુરુષને અંદર ભેળવી દો ને, એના આધાર ઉપર કરો ને, તો બધું સહજ થઈ જાય. એવા તો આપણા કેટલા ભક્તોને અનુભવ છે કે એના જીવનમાં બધું પૂછીને કર્યું હોય ગુરુજીને. તો એની માટે એ પોતે એવું કબૂલે કે મારી પાસે આટલું હોય જ નહીં, આ જે કાંઈ થયું છે ભગવાન અને ભગવાનના સત્પુરુષની કૃપાથી થયું છે, એમનો જ મને આધાર છે. કેટલા એવા છે જે પોતે જાણે છે કે મારી અંદર કાંઈ બુદ્ધિ નથી, એટલી કશી જ બુદ્ધિ નથી. આમ કહેવાતા હોય મોટા ડિગ્રીવાળા, પણ એને ખબર હોય કે મારી અંદર આવડત કાંઈ નથી, છતાં પણ કામ બહુ મોટા કરી દેતા હોય. એ પોતાના પોતે વિચારતા હોય છે એવા ભક્તો કે અમારે આ ભગવાનને ગુરુજીનો આધાર છે ને ગુરુજીની પ્રાર્થના કામ કરે છે, બાકી મારું કંઈ હાલે એવું નથી. આવી એને ખબર છે. કેટલા બધા આવા ભક્તો છે. આધાર જ્યારે બધોય મૂકીને ભગવાનનો, ભગવાનના સત્પુરુષનો આધાર રાખીએ, એ જ આધાર સાચો છે. અને બીજા આધાર ઉપર વિશ્વાસ રાખવા જેવો નથી. કદાચ આપણને હોય તો આપણી મૂર્ખામી છે. વ્યવસ્થા એ વાત જુદી છે, પણ આધાર એ વાત જુદી છે. વ્યવસ્થા ખોરવાઈ શકે છે, વ્યવસ્થા આપણે માની હોય એનાથી કદાચ બીજી વિપરીત પણ થઈ શકે છે. વ્યવસ્થામાં સફળતા ને નિષ્ફળતા મળી શકે છે, આધાર રાખવામાં ક્યારેય પણ નિષ્ફળતા મળી શકતી નથી. વ્યવસ્થા સફળતા પણ અપાવે, નિષ્ફળતા પણ અપાવે. વ્યવસ્થા એવી ને એવી રહે અથવા ન રહે, પણ આધાર એ તો એક સમાન જ રહે. અને એવો એક જ આધાર છે, મહારાજ એક જ આધાર. ઘણાને તમે જો રાત્રે અંધારામાં બીક લાગે, એવા ઘણા બધા હશો, તમે આ સાંભળતા હશો એમાંય હશો, કે અંધારું થાય ને એટલે એને બીક લાગે, લાઇટ ચાલુ રાખવી પડે, નહીં તો એકલું અંધારું જો થઈ જાય તો એને બહુ ભય લાગે, એને એવી આકૃતિઓ ખોટી ખોટી દેખાવા લાગે. હવે એ અંધારું છે ને બીક લાગે છે, પણ જો એની સાથે 3 કે 4 વર્ષનો એક છોકરો હોય ને, નાનું અમથું છોકરું, તો એને બીક લાગશે નહીં. સીમની અંદર ખેતરે જવું હોય તો એકલા જતા બીક લાગે, પણ સાથે કોઈ એક વ્યક્તિ હોય અથવા એક નાનું છોકરું હોય તો વ્યક્તિને બીક નથી લાગતી. આ પ્રકારની માનસિકતાવાળા સમાજની અંદર હજારોની સંખ્યામાં છે,
જેમાંના કદાચ આ તમે સાંભળવાવાળામાં પણ ઘણા બધા હશો, એમાં પણ સ્ત્રી ભક્તો હોય એને ખાસ આવું થાય. એક નાનો 3 વર્ષનો છોકરો, માની લો કે કંઈ પણ થયું તો તમને શું રક્ષા કરી દેવાનો છે? કંઈ કરે, શું કરે? કશું જ ના થાય, કશું જ ના થાય. 3 વર્ષનો છોકરું, આપણી બુદ્ધિ એ જેને એવું લાગે છે કે ચાલો મને બીક નહીં લાગે, 3 વર્ષનું છોકરું મારી સાથે છે, તો એ છોકરો શું કરશે કે છોકરી શું કરશે? 3 વર્ષનું બાળક તમારી શું રક્ષા કરશે? પરંતુ એક એટલો છોકરો કે છોકરી હોય નાની, તો પણ આપણને એનો એક આધાર મનાઈ જાય છે. શું મનાઈ જાય છે? આધાર. જે ખરેખર તમારા આધારે છે એને તમે આધાર માની બેસો, અને એના કારણે તમારો ભય દૂર થઈ જાય. તો જે સર્વાધાર ભગવાન છે એનો આધાર જો કોઈ રાખે તો એને કોઈ ભય રહે. એક નિરાધાર બાળક જે તમારા આધારે છે, એને તમે એના મમ્મી છો પપ્પા છો તો એ તમારા આધારે રહ્યું છે, જો તમે એને એકલું મૂકી દો તો સીમમાં એ ભયભીત થઈ જાય, ખેતરમાં ભયભીત થઈ જાય, ઘરમાં ભયભીત થઈ જાય, એવી જગ્યાઓએ એ તમારા આધારે ખુશ છે. એને એમ છે કે આ મારા માં છે, આ મારા બાપ છે, મારી રક્ષા કરશે, મને ગમે તે થશે પણ એ મારી રક્ષા કરશે. એના કારણે એ છોકરો ખુશ છે, અને એ છોકરાના આધારે તમે આનંદમાં રહી શકો, નિર્ભય રહી શકો. એ મૂર્ખામી કેટલી મોટી! પણ એના આધારે ખુશ રહેવું, જે નિરાધાર છે એના આધારે ખુશ રહેવું, આનંદમાં રહેવું, એના કરતાં સર્વાધાર ભગવાનનો આશરો કરો, અને એના આશરે જો રહે તો એ સદાય સુખી રહે. પણ એ જીવને મનાવવું બહુ અઘરું છે, બહુ અઘરું છે. એકવાર અમદાવાદની અંદર ઉપરવાસ 12 ગાઉનું તળાવ હતું, તે પાણીના જોશથી તૂટી ગયું. તળાવ હાવ તૂટી ગયું, પાણી એકદમ આવતું હતું. એવા સમયે રસ્તામાં એક હરિજન આવતો હતો, એક હરિભક્ત આવતો હતો, તેને પાણી 1 કેડ સુધી થયું. ત્યારે તેને 1 બાવળનું ઠૂઠું જાળીને ઊભો રહ્યો. 1 કેડ સુધી પાણી આવી ગયું, તળાવ તૂટ્યું એમાં. ત્યાં તો પાણી છાતી સુધી થયું, ભરાતું જ ગયું. ત્યારે તે મહારાજની સ્તુતિ કરવા લાગ્યો, હે મહારાજ, આજ ઉઘરાય તેમ નથી, માટે જીવરામની જેમ વિપ્રની દરિયામાં રક્ષા કરી હતી, રાજુલાના સોની નાથ ભક્તની રઘુવીરજી મહારાજની રક્ષા કરી હતી, એમ તમે આ સમયે મારી રક્ષા કરો, એમ પ્રાર્થના કરવા લાગ્યા. મેરે તો તું એક અહીં એક આધાર, કેવું થાય તમે વિચારો. એક ભાઈએ મને વાત કરી હતી કે એમના દાદાના દાદા આફ્રિકા જતા હતા, લંડનમાં વાત કરી હતી, કોઈ કચ્છી ભક્ત હતા, તો કે એ દાદાના દાદા આફ્રિકા જતા હતા, આફ્રિકાથી પછી અમુક સમયે રિટર્ન આવતા હતા, મહિનાઓ થાય ત્યારે તો પ્લેનોની હજુ શોધખોળ નહોતી થઈ. તો એ પાછા આવતા હતા ત્યારે એ દાદા જે ભાઈ હશે, જે ઉંમરવાળા દાદા ને એના જમાઈ, 2 જણ રિટર્ન આવતા હતા આફ્રિકાથી. 150 વર્ષ પહેલાંની વાત હશે કે એની પહેલાંની વાત હોય, 150 વર્ષ તો થયા હશે. તો કે એ રિટર્ન આવતા હતા, તો એ આવતા હતા એની અંદર રસ્તા વચ્ચે સ્ટીમર ડૂબ્યું, એ વાહન ડૂબ્યું, એમાં ઓલા જમાઈ હતા ને એના, એ જમાઈ તો ડૂબી જ ગયા, બીજા બધાય ડૂબી ગયા, પણ એક બાપા હતા ને, એ બાપા એકલા ઠેક ભારત સુધી નજીક પહોંચવાની તૈયારી હતી, એ બાપા એકલાના હાથમાં કોઈક ડાળું આવી ગયું દરિયામાં. એ ઝાડ ખબર નહીં એ જગ્યાએ સપાટી ઊંચી હશે કે જે હશે, પણ એ ડાળું એવું આવી ગયું કે ડાળાના આધારે એમનું ખાલી મોઢું જ બહાર, બાકી બધું આખું શરીર અંદર પાણીમાં લબડે. એ વખતનો ખોરાક મજબૂત અને હિંમતવાળા, કારણ કે આ દરિયાની અંદર વાહનમાં જવું ઠેક આફ્રિકા સુધી અને પાછા આવવું એ શક્ય નથી, એ કેટલો હિંમતવાળો હોય તો કરી શકે. એટલે હિંમત કરીને જ એ લોકો ગયેલા, મોતને બાદ ભીડીને જ ગયેલા, કેટલાય ધામમાં જતા રહ્યા એમાં. પણ એ દાદાને
અંદરથી માછલાઓએ ફોલી ખાધા, પાણીની અંદર હતા. 3 દિવસ સુધી 78 કલાક સુધી એ પાણીમાં પાણીમાં રહ્યા. પેટ્રોલિંગ કરવાવાળી કોઈ મિલિટરીની ટીમ હશે, એના દ્વારા એ વસ્તુ એમને ખબર પડી કોઈ વ્યક્તિ છે. એમને ખબર હતી વાન ડૂબ્યું છે, બહુ શોધખોળ કરી, કોઈ મળ્યા નહીં, પણ આ એક એમને ચાન્સીસ લાગ્યા કોઈ વ્યક્તિ છે. ત્યારે એ દાદાને હેલિકોપ્ટર દ્વારા એમને કાઢ્યા અને ઉપર લીધા. એમના શરીરમાં બધે ડાઘ પડી ગયેલા હતા. એ ભાઈએ કીધેલું કે જ્યાં જ્યાં માછલાઓ ખાઈ ગયા હતા, આખું શરીરની અંદર માંસ ખાઈ ગયેલા માછલાઓ, ઠેક હાડકા સુધીનું. તો એ દાદાએ કાઢી નાખ્યા 90 વર્ષ પછી, અને જીવી ગયા. પણ એવો સમય આવ્યો હોય ત્યારે આધાર કોણ લાગે? 3 દિવસ સુધી ખારા દરિયામાં કલ્પના તો કરો, માછલા ખાતા હોય, એક માણસની અવર જવર ના હોય, જ્યાં આગળ કેવળ જાનનું જોખમ હોય અને વ્યક્તિ ડાળા ઉપર લટક્યો હોય, એનો અનુભવ કેવો હોય? એનો અનુભવ કેવો હોય? જીવનમાં એવા અનુભવ નથી થયા. ભગવાન કરાવે નહીં કોઈને. એવા એવી જગ્યાએ હોય ત્યારે ભગવાનના આધાર સિવાય કોઈ કામ લાગે. પત્નીને યાદ કરો તો આવે, મામો કાકો કોઈ આવે, એ કિનારે ઊભા હોય ને તોય ના આવે. અંદર જશું તો આપણે મરશું, કોકને કે કાઢ લાવો ભાઈ. માટે આધાર એક ભગવાન નો રાખો, કારણ કે જીવનના કોઈક ક્ષણો અને કોઈક પળો, કોઈક પરિસ્થિતિઓ એવી આવે છે જ્યારે આપણું એકેય બળ કામ નથી લાગતું. માટે પોતાના જીવને ઢાળો આપો. બુદ્ધિનું બળ નહીં, બુદ્ધિનું બળ નહીં, કળાનું બળ નહીં, ચાતુરીનું બળ નહીં. આપણે કંઈ પણ કરતા હોય, ગમે એવી આપણી અંદર આવડત હોય, ગમે એવું આપણું શરીર સાજું હોય, ગમે જેટલું આ લોકમાંથી મળે છે, એમાંનું એક પણનું બળ નહીં. બળ કેવળ ભગવાન અને ભગવાનના સત્પુરુષનું, બાકી એકેય બળ નહીં. બાકી બધા બળવાળા છેલ્લે ઢીલા થઈ ગયા છે. ગમે એવું બળ ગમે એને હતું, બધાય ઢીલા થઈ ગયા છે. કોઈનું બળ એને અંતકાળે કામ નથી લાગ્યું. કરોડો રૂપિયાની સંપત્તિ વાળાને સુસાઇડ કરવા પડ્યા છે, નથી એને બળ કામ લાગ્યું, રૂપિયાનું નથી કામ લાગ્યું. હજારો લોકો જેને માનતા ને પૂજતા, એને એ બળ કામ નથી લાગ્યું. હજારો લોકો જેની પાછળ ફરતા, એ બળ એને કામ નથી લાગતું. હજારો વ્યક્તિઓ જેના એક ઇશારે કામ કરે છે, એ બળ એને કામ નથી લાગતું. બળ એક મહારાજનું. જેને બળ બહુ નામિતનું, માન્યું પોતાને સેવક પણું. ગોલીડા ગામના રાણા રાજગરની કથા ભક્ત ચિંતાવણીમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ લખી. ત્યારે જ્યારે એ લોકોએ જમદૂતોને ભગાડ્યા, ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ આ કડી લખી. જેને બળ બહુ નામિતનું, માન્યું પોતાને સેવક પણું. તેથી કહ કોન ન જીતાય, આ લોક ને પર લોક માય. જેને બળ બહુ નામિતનું, માન્યું પોતાને સેવક પણું. પોતાને જે સેવક માને અને ભગવાનનું બળ રાખે, એ બાજી જીતી જાય. આ હરિભક્તએ પ્રાર્થના કરી, પ્રભુ મારી રક્ષા કરો. ત્યાં તો મહારાજે દર્શન દીધા, તું જરા પણ ચિંતા કર, માં હેઠો બેસી જા. ત્યારે તે હેઠો બેસીને ભજન કરવા લાગ્યો. મહારાજ કે તું ચિંતા શા માટે કરે છે? પલાઠી વાળ દે, પલાઠી વાળી દે ને ભજન કર. પલાઠી વાળીને ભજન કરવા લાગ્યો. પાણી તો વાંસઝાડ ચડી ગયું, અને શ્રીજી મહારાજ તે હરિજનની પાસે ઊભા રહ્યા. પાણી બધી બાજુ પર ઊંચે ચડી ગયું. એ ભગત પલાઠી વાળીને બેઠો ને, એટલા ગોલ રાઉન્ડની અંદર ક્યાંય પાણી નહીં, ઠેક ઉપર ઉધી. આ ભગવાન, બોલો, જગતનો કોઈ કરી શકે આવું? કોઈ કરી શકે? ગમે એવું તમે સાયન્સ વાળાને બોલાવો ને ગમે એને બોલાવો તોય કરી શકે? ભગવાનનો આધાર જેને રાખ્યો, એની ભગવાન એન કેન પ્રકારે દેહ રાખીને કે દેહ મુકાવીને રક્ષા કરે. આજ રક્ષા એવું નહીં, પ્રહલાદજી જેવું શીખવું. પ્રહલાદજીને જ્યારે ભગવાને રક્ષા કરી, પ્રહલાદે નૃસિ ભગવાનને કીધું, હું તમારા વિકરાળ સ્વરૂપથી બીતો નથી, ને તમે જે રક્ષા કરીને રક્ષા માનતો નથી.
રક્ષા માનતો નથી. આ તો સ્થૂળ ભાવની રક્ષા છે. દેહ છૂટી જાય પછી આત્માને જે લક 84 નરક 84માં ન જવા દેવો અને પોતાના ધામ પ્રત્યે લઈ જવો, એ સૌથી મોટી ભગવાનની અભયદાન રૂપી રક્ષા છે. શ્રીજી મહારાજ તે હરિજનની પાસે જ ઊભા રહ્યા તેથી પાણી બે હાથ છેટે રહ્યું, એનાથી બે હાથ છેટે પાણી રહે અને ઉપર ચડ્યા કરે. અને જ્યારે પાણી ઉતરી ગયું ત્યારે હરિભક્તને મહારાજે અમદાવાદને મંદિરે પહોંચાડી દીધો, પછી પોતે અદૃશ્ય થઈ ગયા. બોલો, પાણી ઉતરી ગયું ત્યારે એને મોકલી દીધો, બાકી એ હરિભક્તથી બે હાથ છેટે પાણીનો આખો ફ્લો રહેતો હતો. આવું ભગવાને રક્ષા કરી. તમે નો ધારા નાયા ધાર જીવન જાણો છો, તમે દુર્બળના દાતાર જીવન જાણો છો. તમે દુર્બળના દાતાર છો પ્રભુ, એવું હું જાણું છું. જે દુર્બળ છે, જેને બીજું કોઈ બળ નથી, એને તમે દાન આપો છો બળનું. તમે ભક્તના ભય હરતા, ભક્તને જ્યારે ભય લાગે છે ત્યારે તમે એના ભયને હરો છો. નિજ જનને નિર્ભય કરતા, જ્યારે પોતાના જનને કોઈ પણ પ્રકારનો ભય લાગે ત્યારે તમે એને નિર્ભય કરો છો. કાનમ દેશમાં માંગરોળ નામે ગામને વિશે એક બેચર નામના પાટીદાર હતા. સત્સંગી ખરેખરો હતો, ભગવાન સ્વામીનું ભજન કરતો, વર્તમાન નિયમ પણ ખરેખર પાળતો. એનું મન ખેતીવાડીમાં બરોબર નહોતું બેસતું, તેથી એકવાર એને સરકારે બોલાવીને કહ્યું, વેરાના રૂપિયા લાવ. ત્યારે તે બોલે, રૂપિયાનો તો હાલ જોગ નથી. ત્યારે સરકારે એને કેદ કર્યો અને બે દિવસ સુધી અણજળ લેવા દીધું નહીં. ત્યારે બેચર વિચાર કરવા લાગ્યો, મહારાજ મારે તમારા વિના કોઈ આધાર નથી. વસમી વેળાએ વેલા આવજો રે લોલ, એ મારે તમારો એક જ આધાર રે. વસમી વેળાએ વેલા આવજો રે લોલ, મારે પ્રભુ તમારો એક જ આધાર છે. અત્યારે આ વસમી વેળા છે, બે દિવસથી અંજળ લીધું નથી, તમારા સિવાય મને કોઈ બીજાનો વિશ્વાસ નથી. એ પ્રાર્થના જ્યારે કરી ત્યારે મહારાજ પોતાના ભક્તની રક્ષા કરવા પધાર્યા. સિપાઈઓ બેઠા હતા, એને એ બધાય ડરીને ખસી ગયા અને કાંઈ બોલી શક્યા નહીં. મહારાજે બેચરને ત્યાંથી લઈને એના ઘરના સામાન સાથે બીજાના રાજ્યમાં પહોંચાડી દીધો. બોલો, ઘરનો સામાન લઈ સીધો ઉઠાવીને બીજાના રાજ્યમાં, આવું ભગવાને ચમત્કાર કરી દીધો. એમ મહારાજે પોતાના ભક્તની રક્ષા કરી. આવી રીતે ભગવાન તો અનેક રીતે પોતાના ભક્તની રક્ષા કરે જ છે, પોતાના ભક્તની રક્ષા કરે છે. પણ જ્યારે ભગવાનનો સંપૂર્ણ આશરો થઈ જાય ત્યારે ભગવાન એ ભક્તની રક્ષા માટે આવે છે. તમે સંતજનના સ્નેહી જીવન જાણો છો, કાપો કષ્ટ પડે જેહી જીવન જાણો છો. તમે સંતજનના સ્નેહી જીવન જાણો છો, કાપો કષ્ટ પડે જેહી જીવન જાણો છો. તમે દાસતના દુઃખ કાપે જીવન જાણો છો, કર્યા સુખિયા સુખ જયા પી જીવન જાણો છો. મહારાજ સંતોના સ્નેહી છે. ગામ કારિયાનીથી ભણનારા સંતો, ગવૈયા સંતો ગઢડા ગયા. લાદા ઠક્કરને કહ્યું, જીવુબાન લાડુબાને પૂછી જુઓ મહારાજના સમાચાર ક્યાંય છે. તે પૂછીને આવે અને કહ્યું કે એ તો ના પાડે છે, અમને મહારાજની ખબર નથી. લાદા ઠક્કરે કહ્યું, સચ્ચિદાનંદ સ્વામી સમાધિવાળા છે, એને પૂછો. પછી સચ્ચિદાનંદ સ્વામીને પૂછ્યું કે મહારાજ તો ધરમપુરમાં છે, તે હું હમણાં જ સમાધિ કરીને ગયો હતો અને મને મહારાજે બિરંજ ખવડાવ્યો છે. ત્યાં લાદો ઠક્કર બોલ્યા, સમાધિવાળા તો ખોટુંય બોલે. એટલે સચ્ચિદાનંદ સ્વામી બોલ્યા, લાદા ઠક્કરને તો મુસલમાનનો મુસલમાન જ રહ્યો, એમ કહી બિરંજ કાઢી બતાવ્યો.
ભાઈ બનનારા સંતને નિત્યાનંદ સ્વામી, ભગવદાનંદ સ્વામી, ગવૈયા સંત, જે બ્રહ્માનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, યોગાનંદ સ્વામી, આ બધા ચાલ્યા મહારાજના દર્શન કરવા. તે દેરાસરી લક્ષ્મીરામ અને ધોળે લુગડે નાની અવસ્થાવાળા સુખમુનિ હતા, હજુ સુકાનંદ સ્વામી સાધુ નહોતા થયા, ધોળે લુગડે હતા. એ પણ સાથે ચાલ્યા. તે ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડી આવી, એમાં એક ગામ આવ્યું અને ગામની પાદર એક મઠ હતો. એમાંથી એક બાવો આવ્યો, તે બધાય સાધુને મઠમાં લઈ ગયો અને એક કોરે બેસાડી દીધા અને સાધુઓ પાસે પુસ્તકોને વાજા હતા એ લઈને કોરડામાં મેલી દીધા અને છરો લઈને ઘસવા લાગ્યો. ત્યારે બ્રહ્માનંદ સ્વામી પૂછ્યું, બાવાજી શું કરો છો? ત્યારે કહે, આ છરો ઘસું છું, તમે અમારા શિષ્ય વાળી લીધા છે માટે તમારા નાકકાન કાપવા છે. સાધુઓના નાકકાન કપાવવા તૈયાર થયા. ત્યારે સાધુએ કહ્યું, અમારે પાણી પીવું છે. ત્યારે બાવે ના પાડી. લક્ષ્મીરામે કહ્યું, અમે બે જણા ભરી લાવીએ. ત્યારે કે, હા તમે પીતા આવો, કળશિયા ભરી આવો. પછી તે બે જણા નદીએ ગયા, પાણી પીને કળશિયા ભરતા હતા. એ વખતે શ્રીજી મહારાજ બે સિપાહીના રૂપ ધરીને આવ્યા અને પૂછ્યું, તમે કોણ છો? ત્યારે લક્ષ્મીરામે કહ્યું, અમે બે બ્રાહ્મણ છીએ, અમારી બેડા સ્વામિનારાયણના સાધુ છે, એને મઠમાં એક બાવે પૂરી દીધા છે, એના નાકકાન કાપવા તૈયાર થયા છે. ત્યારે સિપાહીઓ કહે, અમને રાણી સાહેબ કુશળ કુંવરબાઈએ સાધુઓની ચોકી કરવા માટે મોકલ્યા છે, એમ કહીને મઠમાં ગયા. બાવાને કોરડા માર્યા, બાવો બેઠો થઈ ગયો, બરાડા નાખવા માંડ્યો. ત્યારે સિપાહીએ કહ્યું, આવા ધર્મવાળા સાધુઓના નાકકાન કાપવા તૈયાર થયો છે, એમ કહીને વળી માર્યો. પછી બ્રહ્માનંદ સ્વામી કહ્યું, અમારા વાજાના ભણનારા પુસ્તકો આ બાવે ઓરડામાં મેલી દીધા, તે કઢાવી આપો. તે બાવે કાઢી આપ્યા. તે લઈને સાધુઓ ચાલતા થયા, ધરમપુર આવ્યા. ત્યારે સિપાહીઓએ કહ્યું, તમારા સ્વામિનારાયણ બાઈ સાહેબના બંગલામાં બિરાજે છે, ત્યાં જાઓ, એમ કહીને તેઓ ત્યાં રોકાઈ ગયા. સાધુઓ મહારાજ પાસે ગયા, દંડવટ કર્યા. પછી મહારાજે પૂછ્યું, રસ્તામાં કાંઈ વિઘ્ન હતું? બ્રહ્માનંદ સ્વામી કે, મહારાજ આજ તો પેલો બાવો નાકકાન કાપી નાખત, બે સિપાહીઓ ના આવ્યા હોત તો. મહારાજ કે, એમ તમારી રક્ષા કરવા સિપાહીઓ આવ્યા હતા એવું? બ્રહ્માનંદ સ્વામી કે, આ મહારાજ, જો એ ના આવ્યા હોત તો અમે પહોંચત જ નહીં. ત્યારે મહારાજ કે, સિપાહીઓ નહોતા, એ તો અમે હતા. તે નિત્યાનંદ સ્વામી ને બધા સંતો બહુ હસ્યા અને મહારાજે બહુ હસ્યા. એમ ભગવાન પોતાના સંત અને ભક્તની રક્ષા બહુ પ્રકારે, બહુ સ્વરૂપે કરે છે. અને આની અનુભૂતિ તો શું કહેવું, આની અનુભૂતિના તો પુસ્તકો લખાઈ જાય એવા ભગવાનના સંતો ભક્તોને અનુભવ થતા હોય છે. આપણો જો દ્રષ્ટિકોણ હોય ને તો ભગવાન એટલી બધી પ્રકારે, એટલા બધા સ્વરૂપે આવીને આપણી રક્ષા કરે છે કે ન પૂછો વાત. આજ સુધી પણ અમારી જીવન જાણું છું, રાખો છો ખબર સારી, જીવન જાણું છું, વિચારીએ ભગવાને કેટલા પ્રકારે આપણી રક્ષા કરી છે, કરે છે, અત્યારે હાલમાં કરે છે, હાલમાં કરે છે, નાની નાની બાબતોમાં કરે છે. હાવ નાની નાની બાબત હોય તો એ ભગવાન બહુ રક્ષા કરે છે. ખબર નહીં એને આપણી ઉપર શું હેત છે, ખબર નહીં એને આપણી ઉપર શું વાત્સલ્ય છે. આપણી કોઈ એવી ભક્તિ નથી, આપણો કોઈ એવો ધર્મ નથી, આપણે કોઈ એવું ભગવાનને આધાર તરીકે જ કેવળ માની લીધું હોય એટલી મોટી સમજણવાળા નથી. પણ ભગવાન આપણી બહુ પ્રકારથી રક્ષા કરે છે. એ મહારાજની કેવળ આપણી ઉપર દયા છે, કેવળ દયા. જોવાનો દૃષ્ટિકોણ હશે ને તો તમારા જીવનમાં તમને આવા હજારો પ્રસંગો દેખાશે. અને એવા દેખાયેલા પ્રસંગો હોય ને લખી રાખવા, કારણ કે જીવ ભૂલકનો છે ને કૃતજ્ઞ છે. જીવના બે સ્વભાવ અનાદિના છે, એક ભૂલકનો અને કૃતજ્ઞ. ભૂલી જાય એટલે કૃતજ્ઞ તરત થઈ જાય, જો યાદ રાખ્યા કરે તો કૃતજ્ઞ ના થાય, કૃતજ્ઞ થાય. માટે કૃતજ્ઞ ના થવા માટે ભગવાને જ્યારે જ્યારે જે જે આપણી રક્ષા કરી છે, જે જે રીતે આપણી સહાય કરી છે, જે જે રીતે આપણને આવીને ભગવાને આપણા માટે પોતે સહન કર્યું છે, જે જે સ્વરૂપે આવી છે આપણી રક્ષા કરી છે ને, સ્મૃતિપટ પર રાખ્યા કરવું. ભૂલી ના જવું, ભૂલી ના જવું. તો ભગવાન સાથે જીવવાની બહુ મજા આવશે, સત્સંગમાં રહેવાની બહુ મજા આવશે. આ લોકના થોડા ઘણા દુઃખ આવશે ને તો એને પીવાની બહુ મજા આવશે, કારણ કે ભગવાન તો ભેગા છે. આપણને ખબર ના પડે કે ઓહો આગલા 25 પ્રસંગોમાં મહારાજ આવી આવી રીતે આવું આવું કાર્ય કરી ગયા,
તો આ 26મો દુઃખનો પ્રસંગ આવ્યો છે ને તો મારા નાથ કંઈક આયોજન કરતા હશે, એના આયોજનમાં જશે, એના આયોજનમાં જશે, અને જે કરશે એ બરાબર જ કરશે, એ કરશે બરાબર કરશે. મારે ત્યાં સુધી થોડું સહન કરવાનું, જોવાનું છે, પણ એ જે કરશે મારું હિત હશે. 25 વખત આગળ આવ્યા છે ત્યારે મેં ક્યાં બોલાવ્યા હતા, મેં ક્યાં કીધું હતું કે મહારાજ તમે આ કરી દો, તોય સામેથી આવીને કરી ગયા હતા. તો આ 26મો પ્રસંગ છે ત્યારે તો હું પોકારું છું, ત્યારે પણ એ આવવાના જ છે, આવેલા જ છે, પણ વેઇટ કરે છે. એનું બહુ નક્કી છે, આ તારીખે આટલા વાગે આ સેકન્ડે કરવું, એટલે એનાથી વહેલું એ કાંઈ નહીં કરે, બહુ ધીરજવાળા છે, એટલે કરશે. આવી રીતે જેને ભગવાન ઉપર ભરોસો રહે, ભગવાન ઉપર, એનું ભગવાન રક્ષા કરે છે. તમે સંતજનના સ્નેહી જીવન જાણો છો, કાપો કષ્ટ પડે જે જીવન જાણો છો, તમે દાસતાના દુઃખ કાપી જીવન જાણો છો, કર્યા સુખિયા સુખ જ આપી જીવન જાણો છો, એવા ભક્ત વત્સલ ભગવાન જીવન જાણો છો, દીધા આશ્રિતને અભયદાન જીવન જાણો છો, તમે અશરણના છો શરણ જીવન જાણો છો, દુઃખ ટાળી સુખના કરણ જીવન જાણો છો. હે પ્રભુ, એવા તમે ભક્ત વત્સલ ભગવાન છો, પોતાના આશ્રિતને અભયદાન આપો છો, જે અશરણ છે એવાનું તમે શરણ છો, અને દુઃખ ટાળીને પ્રભુ તમે સુખને કરવાવાળા છો, આવું હું જાણું છું. આવી રીતે સ્વામી 38 કડી સુધી ભગવાનનું મહાત્મ્ય સમજાવતા અહીં ભગવાનના ચરણમાં વંદન કરે છે. ઘનશ્યામ મહારાજની જે, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે, માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની જય.